युवा मित्रों, भारत की प्राचीन संस्कृति कोई पण कार्य की सफलता में मन वचन कर्म की एकाग्रता पर वधु भार मूके छे। कोई पण कार्य पूरा मन थी तेमा अंतर की भावना जोड़ीने करवामां आवे तो ते असरकारक परिणाम लावे छे। हजी आ बाबत नो स्वीकार आधुनिक बुद्धिवाद पण करे छे। डीप इकोलॉजी नामना पुस्तक में बार्बिक कॉल्से उल्लेख कर्यो छे कि प्रकृति नु रक्षण करवा माटे करवामां आवता निर्णयों व्यवहारिक तथ्यों की साथे पूरा मन लगावी भावनापूर्वक करवा जोईए। जो आ सिद्धांत ने अनुसरीने कायदा नीति नु घड़तर करवामां आवे तो कायदो चोक्कस असरकारक अने परिणाम लक्षी बने। नमस्कार दोस्तों, मारू नाम सूरज, मारी चेनल सूरज दर्जी मां तमारा सौनु स्वागत छे। फॉरेस्ट गार्ड स्पेशियल नॉलेज परीक्षा माटे उपयोगी बधा पर्यावरणीय आंदोलनों। आ वीडियो मां अगत्यना पर्यावरणीय आंदोलनों एक वीडियो नी अंदर प्रोवाइड करवानो प्रयास करेलो छे, तो वीडियो छेले सुधी जोवा विनंती। तो चलो आजना वीडियो नी शुरुआत करिए। पर्यावरण आंदोलनों में प्रथम जोईए तो ये छे चिपको आंदोलन। पर्यावरण नुं संरक्षण ए आपणो नागरिक धर्म छे। भारत में चिपको आंदोलन नो फाळो पर्यावरण सुरक्षा में महत्वनो छे। पर्वतीय प्रदेशों में रहता लोकोनुं जीवन टकावी राखवाना प्रश्न साथे जोड़ायेलुं छे आ चिपको आंदोलन। सरकारनी वन विषयक शोषण नीति सामेनुं आंदोलन छे, जे अरुणाचल प्रदेशना पूर्व भागथी कश्मीरना पश्चिम भाग सुधी विस्तरेलुं छे। चिपको तो चिपको ए पहाड़ी शब्द छे, जेनो अर्थ थाय छे चोंटवुं। आंदोलननी शरूआत उत्तर प्रदेशथी थई, तेमां उत्तर प्रदेशना उत्तरकाश, सिमोली, टहरी अने पौरी। सरकार ए स्थानिक लोकोने पोतानी रोजी रोटी माटे जंगलमां वृक्षो कापवा देती न हती, परंतु वृक्ष प्रेमी लोको सरकार द्वारा वृक्ष कापवाना समये वृक्षने बात पीड़ीने चिपकी जाए तेवी रीते वृक्षने छेदी शकाय नहीं ते रीते वृक्ष परते वींटडाईने उभा रहता हता। गौरी देवी नामनी महिला नी आगेवानीमां आ थयुं हतुं चिपको आंदोलन। आजादी बाद सर्वोदय कार्यकर्ताए स्थानिक मजूरोने भेगा करीने दावो ग्राम स्वराज नामनी संस्था स्थापी अने खेत ओजारो अने वन उत्पादन करवाना हक्को मेळव्या। चिपको आंदोलन ए महिलाओनी शक्तिनो परिचय करावतुं एक आंदोलन छे। हवे बीजुं आंदोलन जोईए तो ए छे नर्मदा बचाव आंदोलन। नर्मदा ए भारतनी सात मोटी नदीओमांनी एक छे। नर्मदाना विशाळ जळ भंडारने प्रजा माटे बहु उपयोगी बनाववा सरदार सरोवर योजना बनावामां आवी। आ योजनाना विरोध माटे आ आंदोलन शुरू थया हता, जेमां पर्यावरणना जोखमो ने समस्याओ प्रत्ये ध्यान आकर्षित करवा आंदोलन उभुं थयुं हतुं। जेमां दिल्लीना कल्पवृक्ष पर्यावरण समूहे लोकोनुं ध्यान खेंच्युं हतुं। तेमांथी 1986 नर्मदा बचाव आंदोलननी शरूआत थई, जेमां बाबा साहेब आमटे, सुंदरलाल बहुगुणा, अरुंधती रॉय, मेघा पाटकर वगैरे विरोधनी अंदर जोड़ाया हता। जेने नर्मदा समर्थनना आंदोलनमां पण सामे शुरू थयुं हतुं, जेनी अंदर चिनुभाई वैद्य, भानुभाई अवध्यु, जयनारायण व्यास, सनत मेहता, कृष्ण प्रसाद वगैरे लोको जोड़ाया हता। हवे त्रीजा आंदोलननी वात करिए तो ए छे बिश्नोई आंदोलन। आ बिश्नोई आंदोलन 5-6 वर्ष पहला 15मी सदीनी अंदर थयुं हतुं। संत जांबोजी भगवान जंबेश्वर द्वारा राजस्थाननी अंदर शुरू थयुं हतुं। मोटा प्रमाणमां बिश्नोई समुदाय द्वारा वृक्षोनी पूजा थती, वृक्षोनी पूजा थती तेथी तेनुं संरक्षण थतुं। ईस्वीसन 1731 અમૃતા દેવીએ જાંબુજીથી પ્રભાવિત થઈ વૃક્ષોનું નિકંદન રોકવા પોતાના સહિત તેની 3 દીકરીઓની આહુતિ આપી, અને સાથે સાથે આ સમુદાયના 363 લોકોએ પણ પ્રાણની આહુતિ આપી હતી। રાજા અજીતસિંહ દ્વારા આદેશ દ્વારા રદ કરવામાં આવ્યો અને વનોનું નિકંદન બંધ થયું હતું। ચિપકો આંદોલનની જેમ જ થયેલું હતું આ આંદોલનમાં પણ, જેને ખેજરલી આંદોલન પણ કહે છે। આ આંદોલનના જનક અમૃતા દેવી બિશ્નોઈના નામ પરથી રાજસ્થાન સરકાર દ્વારા પર્યાવરણ પ્રેમી લોકોને અમૃતા દેવી પુરસ્કાર પણ અપાય છે। હવે આગળના આંદોલનની વાત કરીએ તો એ છે નવધાન્ય આંદોલન। આ નવધાન્ય આંદોલનની શરૂઆત
1982 થી વંદના શિવા દ્વારા કરવામાં આવી હતી। આ આંદોલન અંતર્ગત જૈવ વિવિધતા સંરક્ષણની સાથે સાથે જૈવિક ખેતીને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે। આ સંગઠન ખેડૂતોને ખેતી કરવા માટે સહાય કરે છે, તેઓને યોગ્ય બજાર ભાવ મળે તેનું ધ્યાન રાખે છે અને જૈવિક ખેતીથી ઉત્પાદિત ચીજ વસ્તુ બજારમાં જાય અને તેને કારણે આ ચીજ વસ્તુના ઉપભોક્તાઓને ગુણવત્તાયુક્ત ખોરાક મળી રહે તેનું ધ્યાન રાખે છે આ નવ ધાન્ય આંદોલન। આગળનો પ્રશ્ન, ચિલકા બચાવ આંદોલન। ચિલકા બચાવ આંદોલનની વાત કરીએ તો ચિલકા એ ભારતનું ઓરિસ્સાની અંદર આવેલું સૌથી મોટું લગુન સરોવર છે। હવે તમારે કોમેન્ટ બોક્સમાં એ જણાવવાનું છે કે લગુન સરોવર કોને કહેવાય। હવે આગળ વાત કરીએ તો લગુન સરોવર એ 60 કિલોમીટર લાંબુ અને 30 કિલોમીટર પહોળું છે, જેમાં નળવન નામનો ટાપુ આવેલો છે, જે ટાપુને આરક્ષિત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે। 1990ના દશકથી અહીં ઝીંગા ઉછેર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેને કારણે અહીં આવતા માઇગ્રેટેડ બર્ડ્સની સંખ્યા ઘટતી જાય છે અને આજુબાજુની દરિયાઈ સૃષ્ટિને પણ નુકસાન થઈ રહ્યું છે। આની સામે બહેરીદાસ બાંકા દ્વારા ચિલકા બચાવ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી। હવે આગળના આંદોલનની વાત કરીએ તો એ છે ગંગા બચાવો આંદોલન। તમે ગંગા નદી વિશે તો સાંભળ્યું જ હશે કે ગંગા નદીને સ્વચ્છ રાખવા માટે તેમજ તેમાં થતી ગંદકીને અટકાવવા માટે આ આંદોલન ચલાવવામાં આવે છે, જેને ગંગા બચાવ આંદોલન કહે છે। આ આંદોલનમાં સંતો તથા તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ ભાગ લઈ રહ્યા છે। એવા રાજ્યો કે જેમાંથી ગંગાનો પ્રવાહ વહે છે ત્યાં આ આંદોલન ચલાવવામાં આવે છે। ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહારમાં આ આંદોલન પૂરજોશમાં ચાલી રહ્યું છે। હવે આગળના આંદોલનની વાત કરીએ તો એ છે સાયલન્ટ વેલી આંદોલન। સાયલન્ટ વેલી એ કેરળની અંદર આવેલું 12 માસી લીલા જંગલો ધરાવતો અને ફૂલોથી સુશોભિત વિસ્તાર છે। આ વિસ્તારમાં વિવિધ અલભ્ય વૃક્ષો, વનસ્પતિઓ તથા પ્રાણીઓ જોવા મળે છે। 1960ના દશકમાં આ વિસ્તારમાં કુંતી પ્રજા નામની નદી પર બંધ બાંધવાની શરૂઆત થઈ હતી, જેનો વિરોધ સાયલન્ટ વેલી આંદોલન તરીકે થયો હતો અને આ આંદોલન સાયલન્ટ વેલી આંદોલન તરીકે ઓળખાય છે અને અંતે 1983માં આ પ્રોજેક્ટ આ આંદોલનના સફળતાના ભાગરૂપે પડતો મૂકવામાં આવ્યો હતો। હવે આગળનું આંદોલન જોઈએ તો એ છે બલિયાપાલ આંદોલન। ઉત્તર ઓડિશાની અંદર બાલાસોર જિલ્લાના બલિયાપાલ તથા ભોગરાય નામના ગામમાં આ આંદોલન શરૂ થયું હતું। આ વિસ્તારમાં મિસાઇલ તથા રોકેટ ટેસ્ટિંગ માટે એક કેન્દ્ર શરૂ કરવામાં ભારત સરકારનું આયોજન હતું। આ કેન્દ્રને કારણે અંદાજિત 45,000 લોકોને વિસ્થાપિત થવું પડે તેમ હતું, તેમજ આના કારણે આ વિસ્તારની ખેતીજન્ય જમીનની ફળદ્રુપતા પણ ઘટે તેવો અંદાજ હોવાના કારણે આ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું। હવે આગળનું આંદોલન જોઈએ તો એ છે મૈતી આંદોલન। ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં કલ્યાણસિંહ રાવત દ્વારા વર્ષ 1994ની આ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી। આ આંદોલન આમ તો એક સમાજ સુધારકની ચળવળ હતી। કલ્યાણસિંહ રાવત દ્વારા ઉત્તરાખંડના લોકોને લગ્ન પ્રસંગે એક ઝાડ રોપવાની પ્રથા શરૂ કરવામાં આવી। આ પ્રથાને વિશ્વના વિકસિત દેશો જેવા કે અમેરિકા, નોર્વે, ચીન તેમજ ઓસ્ટ્રેલિયા પણ અનુસરી રહ્યા છે। હવે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે આ કલ્યાણસિંહ રાવત દ્વારા આ એક ઝાડ રોપવાની પ્રથા તમને યોગ્ય લાગી કે નહીં, અને તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવવું।